हेलो फ्रेंड्स, जय श्री कृष्ण मित्रों, केम छो बधा मजामां छो ने। आज આપણે નવા વિડિયો સાથે હાજર થયા છે। આજે આપણે કાચા પપૈયાના પરાઠા બનાવીશું। ખૂબ સરસ લાગે છે અને એટલું ટેસ્ટી લાગે છે અને એક અલગ પ્રકારના તમને એનો ટેસ્ટ આવશે કાચા પપૈયાના પરોઠા। આમ તો આપણે ફાફડા જોડે તો કાચા પપૈયાનું છીણ ખાતા જ હોઈએ છે, પણ એના પરોઠા બી ખૂબ સરસ લાગે છે। તો હું તમને પહેલા એના ઇન્ગ્રેડિયન્ટ્સ બતાવી દઉં। जो अमे 250 ग्राम काचू पपैયું लीधुं छे अने एने छाल काढीने एने छीणी लीधुं छे। काचू ज पपैયું छे अने छाल काढीने छीणी लीधुं छे। 2 नंग नानी डુંગળી लीधी छे अने एने छाल काढीने छीणी लीधी छे। तमे समारीने लेवो होय तो समारीने पण लई शको। 1 चमची गरम मसालो छे, 3 चमची सिंगदाणानो पाउडर छे, 2 चमची आदू मरचानी पेस्ट छे, 2 चमची खांड छे, 1 चमची ने लगभग 1.5 चमची जेटलो લીંબુનો रस छे, मीठू है, लीला धाणा है, तेल है, रूटिंग मसाला है और घऊनो लोट है। हवे आपणे स्टफिंग बनाववानुं छे एटले आपणे पहेला गैस चालू करीए अने पेन में तेल उमेरीए। जे आपणे अत्यारे छीण सातळवानुं छे एमां 1.5 चमची मोटी 1.5 चमची तेल मूकું છું। जो આપણું તેલ ગરમ થઈ ગયું છે, હવે આપણે એમાં 1/2 ચમચી જીરું ઉમેરી દઈએ છે અને આપણું જીરું તતરી જાય એટલે આપણે એમાં હિંગ ઉમેરવાની છે। જો 1 નાની ચમચી હિંગ ઉમેરીએ છે આપણે અને એમાં આપણે ડુંગળી આપણે છીણી છે તે ડુંગળી ઉમેરી દઈએ। તમારે ઝીણી ડુંગળી સમારીને લેવી હોય ને તો એ પણ લઈ શકો છો તમે, પણ મેં પપૈયું છીણ્યું છે એટલે ડુંગળીમાં એની સાથે ડુંગળીનું છીણ સારું લાગે। ડુંગળીને થોડી ચડવા દઈએ આપણે, થોડી ગુલાબી કલરની થાય ત્યાં સુધી થવા દઈએ। જો એમાં આપણે આદુ મરચાંની પેસ્ટ પણ ઉમેરી દઈએ એટલે અંદર આપણે પેસ્ટ પણ ચડી જાય। जो डूंगળી આપણી થોડી સંતળાઈ ગઈ છે, હવે આપણે એમાં પપૈયાનું છીણ ઉમેરી દઈએ। જો હવે આપણે એને બરાબર હલાવી લઈએ અને પછી એને થોડું ચડવા દઈએ આપણે છીણને। जो આપણે એમાં થોડું મીઠું ઉમેરી દઈએ પપૈયાના ભાગનું કે જેથી એ જલ્દી ચડી જાય। હવે એને આપણે મિક્સ કરી લઈએ। જો હવે આપણે એમાં મસાલા ઉમેરી દઈએ। એમાં 5 ચમચી જ હળદર ઉમેરવાની છે, આપણે વધારે નથી ઉમેરવાની। 1/2 चमची लाल मरचું ઉમેરવાનું છે, ગરમ મસાલો ઉમેરી દઈએ, આ સિંગદાણાનો ભૂકો છે તે ઉમેરી દઈએ, ખાંડ ઉમેરી દઈએ અને લીંબુનો રસ પણ ઉમેરી દઈએ આપણે। હવે એને આપણે મિક્સ કરી લઈએ। એને કચરું ચડવા દેવાનું છે, આપણે પૂરેપૂરું નથી ચડવા દેવાનું, થોડું કાચું થોડું પાકું એ રીતે જ એને આપણે ચડવા દેવાનું છે। જો આપણું સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે, હવે આપણે એને ઠંડુ થવા દેવાનું છે। લીલા ધાણા ઉમેરી દઈએ, ત્યાર પછી આપણે એને ઠંડુ થવા દેવાનું છે। લીલા ધાણા ખાસા લીધા છે, મેં વધારે લીધા છે લીલા ધાણા, તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઉમેરી શકો છો। મને લીલા ધાણા આ સ્ટફિંગમાં વધારે ગમે છે તો મેં વધારે લીધા છે અને એનો ટેસ્ટ પણ સરસ આવે છે। અને અત્યારે શિયાળામાં તો ધાણા ખૂબ સરસ મળે છે, ધાણાની સુગંધ જ એટલી સરસ આવે કે તમને મન થઈ જાય નાખવાનું અંદર, અને જેટલા વધારે ધાણા હશે એટલું સરસ લાગશે।
એટલે મેં થોડા ધાણા વધારે લીધા છે, 3 થી 4 ચમચી જેટલા મેં ધાણા લીધા છે. જો હવે આપણું સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. હવે આપણે ગેસ બંધ કરી દઈએ અને ઠંડુ થવા દઈએ એને. જો આપણું સ્ટફિંગ ઠંડુ થઈ ગયું છે સરસ. હવે આપણે લોટના મસાલા કરી લઈએ. જો લોટમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે. લગભગ 1 ચમચી જેટલું મેં મીઠું ઉમેર્યું છે લોટમાં. એમાં ચપટીક જ આપણે હળદર ઉમેરવાની છે અને તેલનું મોણ મૂકવાનું છે. અઢી ચમચી જેટલું આપણે તેલ મૂકીએ છીએ. હવે હું તમને એક વાત એ બતાવી દઉં કે આમાં આપણે તમારે રોટલીનો લોટ બાંધવો હોય ને તો રોટલીનો લોટ બાંધીને પછી એમાં સ્ટફિંગ ભરીને તમારે પરોઠા બનાવવા હોય તો બી થઈ શકે છે. અને આ લોટમાં આપણે મસાલા કર્યા છે ને, આ લોટની અંદર તમે આ સ્ટફિંગ ઉમેરી દેશો ને તો પણ એટલા સરસ પરોઠા થશે. અને રોટલીનો લોટ બાંધીને પછી આપણે રોટલી વણીને જે આલુ પરોઠા બનાવીએ છીએ ને એવી રીતે એનું સ્ટફિંગ ભરીને તમે બનાવશો તો પણ એટલા સરસ થાય છે. પણ હું અત્યારે લોટમાં ઉમેરી દઉં છું. જો સરસ જ લાગે છે બંને. જો હવે આપણે આ સ્ટફિંગ એમાં ઉમેરી દઈએ. હવે આપણે લોટથી એમાં એને મિક્સ કરી લઈએ. લોટથી એમાં લગભગ પાણી નહીં ઉમેરવું પડે, આનાથી જ આપણો લોટ બંધાઈ જશે. જો સરસ આપણો લોટ બંધાવા આવી ગયો છે. પાણી બિલકુલ જોઈએ નહીં આપણે. આપણું જે સ્ટફિંગ આપણે બનાવ્યું હતું ને એનાથી જ આપણો લોટ બંધાઈ ગયો છે. આમાં આપણે બિલકુલ પાણી નથી ઉમેર્યું અને સરસ બંધાઈ ગયો છે લોટ આપણો. હવે એને તેલ રેડીને આપણે મઠોડી લઈએ. જો અડધી ચમચી તેલ મૂકીને આપણે એને મઠોડી લઈએ. જો હવે આપણે લોટને ઢાંકી અને 10 મિનિટ એને રેસ્ટ આપીએ છીએ. ત્યાર પછી આપણે પરોઠા વણીશું. જો આપણે 10 મિનિટ થઈ ગઈ છે અને મેં અત્યારે ગોળ પુલ્લા બનાવી દીધા છે. હવે આપણે વણવાની શરૂઆત કરીએ અટામણ લઈને. તો હવે આપણે ગરમ કરવા મૂકી દીધી છે. ગરમ થાય એટલે આપણે અત્યારે એમાં પરોઠું ઉમેરીશું. જો એ રીતે આપણે બીજું પણ વણી લઈએ. જો આપણું ચડી ગયું છે. હવે આપણે બંને બાજુ તેલ ઉમેરીને ગુલાબી શેકી લેવાના છે.
કાચા પપૈયાના પરોઠા ખૂબ સરસ લાગે છે. તમે દૂધીના આપણે બનાવતા જ હોઈએ છીએ દૂધીના પરોઠા, એના કરતાં પણ આનો સ્વાદ ખૂબ સરસ લાગે છે. અને આપણે એને થોડા અધકચરા ચેડવી લીધા છે ને એટલે એમાં તમને ખાવાની પણ મજા આવશે, કાચા બિલકુલ નહીં લાગે. જો આ રીતે ભાત પડવા દેવાની છે બંને બાજુ અને સરસ શેકી લેવાના છે. જો આપણું શેકાઈ ગયું છે આ રીતે આપણે બીજું પરોઠું પણ ઉમેરી દઈએ. આ રીતે આપણે બધા પરોઠા કરી લેવાના છે. જો આપણા પરોઠા બનીને તૈયાર થઈ ગયા છે અને મેં મસાલા દહીં સાથે સર્વ કર્યું છે. ખૂબ સરસ લાગે છે. તમે એને સોસ સાથે પણ ખાઈ શકો, ગળ્યું અથાણું હોય એની સાથે પણ એટલું સરસ લાગે છે. તો તમે આ રીતે જરૂરથી ઘરે બનાવજો, ખૂબ ટેસ્ટી લાગે છે. તમને દૂધીના થેપલા આપણે બનાવ્યા છે એના કરતાં આખો ટેસ્ટ એનો અલગ છે અને એનું બનાવવાના મસાલા બી આખા જુદા છે. તો તમે જરૂરથી બનાવજો, ખૂબ સરસ લાગશે. તમે એકવાર ટ્રાય જરૂરથી કરજો. કમેન્ટ બોક્સમાં લખી જણાવજો કે તમને કેવું લાગ્યું. લાઈક પણ કરજો, કમેન્ટ બોક્સમાં પણ લખી બતાવજો અને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો મિત્રો. તો હવે આપણે નવા વિડીયોમાં મળીશું. બાય, જય શ્રી કૃષ્ણ.